બાબરામાં અનરાધાર સતત 19 દિવસથી સતત વરસી રહેલા વરસાદના કારણે નાના પાકોને ભારે પ્રમાણમાં નુકસાન ગયેલું છે અને તેને પરિણામે ખેડૂતોને વધારે વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠારવાનો સમય આવેલો છે. બાબરાના ચમરેડી ગામે છેલ્લા 19 દિવસથી પડી રહેલા સતત વરસાદના કારણે નાના પાકો નિષ્ફળ ગયેલા છે. મગફળી અને કપાસમાં પણ નુકસાની થવાની સંભાવના છે. સમગ્ર ગુજરાતમાં હાલ મેઘરાજા રૌદ્ર સ્વરૂપ દર્શાવી રહ્યા છે ત્યારે ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. સતત વરસાદના કારણે નાના પાકોને ભારે અસર થયેલી જોવા મળે છે. નાના પાકો નિષ્ફળ ગયા છે. બાબરા તાલુકામાં છેલ્લા 19 દિવસથી ધીમી ધારે સતત વરસાદ વરસી રહ્યો છે. ખેતરમાં સરવાણા ફૂટી ગયા છે ત્યારે આ વર્ષે નાના પાકો સાવ નિષ્ફળ ગયા છે. જેવા કે મગ, અડદ, તલ, ચોળી, તુવેર જેવા પાકો નિષ્ફળ નીવડેલા છે ત્યારે હાલ પડી રહેલા વરસાદના કારણે મગફળી અને કપાસના પાકને પણ નુકસાની જવાની સંભાવના ઊભી થઈ છે. આજે અમારી ટીમે બાબરા તાલુકાના ચમારડી ગામે ખેડૂત મિત્રો સાથે મુલાકાત કરેલી હતી. ચમારડી ગામે પડી રહેલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયેલા છે. કપાસ અને મગફળીના પાકને ભારે અસર થઈ રહી છે. ખેડૂત મિત્રોએ જણાવેલું છે કે હવે 2-3 દિવસ વરસાદ પડશે તો મગફળી અને કપાસનો પાક તો સાવ નિષ્ફળ જશે. વધુમાં જણાવેલું હતું કે હાલ વરસાદના કારણે ખેતરમાં પાણી ભરાઈ ગયા છે અને ખેતરમાં જવાતું પણ નથી. ઊભો પાક નજર સામે નિષ્ફળ જઈ રહ્યો છે. વરસાદ હવે બંધ નહીં થાય તો ખેડૂતોની હાલત અતિ ખરાબ થવાની પણ સંભાવના દેખાઈ રહી છે. પાક નિષ્ફળ જવાના કારણે ખેડૂતો દેવામાં ડૂબવાની હારે ઉભેલા છે. ચમારડી ગામના ખેડૂત પુત્રો દ્વારા સરકારશ્રીને અપીલ કરવામાં આવી છે કે ખેડૂતો સામે થોડું જુએ અને થોડી રાહત કરે જેથી ખેડૂતો દેવાદાર બને નહીં. આ વર્ષે ચમારડી ગામના ખેડૂતોના નાના પાક ગણાતા મગ, અડદ, તલ જેવા પાકો તો સાવ જ નિષ્ફળ ગયા છે અને હવે મગફળી અને કપાસ પણ નિષ્ફળ જવાની તૈયારીમાં છે. સતત 19 દિવસથી પડી રહેલા વરસાદના કારણે ચમારડી ગામે નદી નાળાઓમાં સતત પાણી વહી રહ્યા છે. ખેતરમાં જવાના તમામ માર્ગો ઉપર વરસાદનું પાણી ફરી વળેલું છે. સતત પડી રહેલા વરસાદના કારણે ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડેલો છે. મોંઘું બિયારણ ખરીદ કરી અને આકરી મહેનત કરી પાક પકવતા ખેડૂતના પાક નજર સામે વરસાદના કારણે નિષ્ફળ જઈ રહ્યા છે. ખેડૂતોમાં નિરાશા વ્યાપેલી છે ત્યારે ચમારડી ગામના ખેડૂત પુત્રો દ્વારા રાજ્ય સરકાર પાસે એટલી માંગણી છે કે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને જરૂરી સહાય કરવામાં આવે અને ખેડૂતોને દેવામાં ડૂબતા બચાવે. મારું નામ હિતેશ અસલાલિયા છે અને ગામ ચમારડી અને બાબરા તાલુકો અમરેલી જિલ્લાનો. આ પાક તમે જોઈ રહ્યા છો છેલ્લા કેટલાય દિવસથી વરસાદ પડી રહ્યો છે. હા, તો પાક સાવ નિષ્ફળ જ ગયો છે તમે જોવો છો. અને ઘણા સમયથી આ પાણી પણ ભરાઈ ગયું છે. છેલ્લા સતત 15 દિવસથી વરસાદ પડી રહ્યો છે. તેથી તમે આ વરસાદનો પાક સાવ નિષ્ફળ ગયો છે તો તમે પાકમાંનો વીમો આપવા એવી સરકારને વિનંતી છે. અને છેલ્લા ઘણાથી આ મહામારી પછી પણ આ વરસાદ જે વરસી રહ્યો છે તેમાં પણ સાવ પાક નિષ્ફળ ગયો છે. મારું નામ કાનજીભાઈ માધવભાઈ અસલાલિયા, સમાડી ગામ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. તમે જોઈ રહ્યા છો આ સમાડી ગામમાં વરસાદ 20 દિવસ પડી રહ્યો છે સતત. અને જોઈ રહ્યા છો આ તલીનો પાક નિષ્ફળ ગયો છે, કપાસનો પાક નિષ્ફળ ગયો છે અને અડદનો પાક પણ નિષ્ફળ ગયો છે અને મગનો પાક પણ નિષ્ફળ ગયો છે. તો હવે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમારી હામુકાક સરકાર જોવે, ખેડૂતને પાયમાલ કરી નાખ્યા છે અને સરકાર 100% વરસાદ થઈ ગયો એટલે અમને ખબર છે હવે ઉનાળું વાવેતરનો વીમો કાંઈ દેવાય નથી. એટલે સમારી ગામમાં તમે જોઈ રહ્યા છો તલીનો પાક પણ હાવ નિષ્ફળ ગયો છે. અમારી પોતાની વાડી છે, સરકારને અહીંયા રૂબરૂ આવવું હોય, કદાચ મુખ્યમંત્રીને જો આવવું હોય તોય સમતારે આવે જોવા. જેને એમ લાગતું હોય કે આ સરખેડું ખોટી